મનગમતા માર્ગ પર આજ દરેક ચાલવા ઈચ્છે છે. જેમ પાણી છે એને અગર નીચે લઈ જવું હોય તો એના માટે કોઈ પ્રયત્ન નથી કરવો પડતો. એ જ પાણીને બીજા ત્રીજા માળે ઉપરના માળે લઈ જવું હોય તો એના માટે મોટરની જરૂર પડે છે. એમ જે માનવનું આ ચંચળ મન છે એને પણ તમે જુઓ આ માયાની અંદર, અને કહે છે કે હંમેશા આ ઇન્દ્રિયોની અંદર, સંસારની અંદર લિપ્ત થવામાં કોઈ પ્રયત્ન નથી કરવો પડતો. પણ આ જે મનને અગર પ્રભુના ધ્યાનમાં લગાવવા માટે જેમ પેલામાં મોટરની જરૂર પડે છે, આને પણ ઉદર્વમુખ કરવા માટે આપણે એવી ટેકનિક, એવી યુક્તિની જરૂર પડતી હોય છે. અને તમે જુઓ, સવારે વહેલું ઉઠવાનું અલાર્મ આપણે રાખવું પડે છે, પણ આજ સુધી કોઈ દિવસ મોડા ઉઠવાનું અલાર્મ રાખવું પડે છે? એ તો તમે મનથી નક્કી કર્યું કે આજે તો ઉઠવું જ નથી, તો એના માટે કોઈ પ્રયત્ન નથી કરવો પડતો. વ્યક્તિએ સત્યના માર્ગ પર ચાલવા માટે ખૂબ પ્રયત્ન કરવો પડે છે. એના માટે ખૂબ વ્યક્તિએ કે છે બલિદાન આપવું પડે છે. પરંતુ અસત્યના માર્ગે ચાલવા માટે એને કંઈ પ્રયત્ન નથી કરવો પડતો. અને કે સંસારની અંદર શ્રેષ્ઠ માર્ગ પર ચાલવું, જે સત્યનો માર્ગ છે, આધ્યાત્મનો માર્ગ છે, એના પર ચાલવું એ તો કોઈ વિરલા જ ચાલી શકે છે. આજ પણ આપણે છત્રપતિ શિવાજી, મહારાણા પ્રતાપ, ઝાંસીની રાણી અને બીજા અનેક ભક્તો સંસારની અંદર થઈ ગયા, એના નામ ઇતિહાસમાં અમર ગાથા છે એમની. કેમ કે એ પોતાના જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ આવી, હર પરિસ્થિતિની સામે મુકાબલો કરીને, લડીને પોતે જે સત્યના માર્ગ પર ચાલુ હતું એ ચાલ્યા હતા. તો કહેવાનો મારો મતલબ છે, આ જ પથના રાહી હતા હરિશ્ચંદ્ર રાજા. એવું કહેવાય છે કે એકવાર સ્વર્ગની અંદર વશિષ્ઠ મુનિ, વિશ્વામિત્ર ઋષિ અને દેવરાજ ઇન્દ્ર, અનેક દેવતાઓ ત્યાં વિરાજમાન હતા. સ્વર્ગમાં કંઈ પણ ચર્ચા થતી હોય એમાં એક ચર્ચા થઈ રહી હતી કે આ સંસારમાં અને આ સમયની અંદર ધર્મજ્ઞ અને ધર્મને ધારણ કરનાર કોણ છે, અને ધર્મના રસ્તા પર ચાલનાર એવું કોણ વ્યક્તિ છે. તો એ સમયે ઇન્દ્ર દેવતાએ જ્યારે પ્રશ્ન કર્યો, તરત જ વશિષ્ઠ મુનિ કહેવા લાગ્યા, મારો શિષ્ય હરિશ્ચંદ્ર રાજા એ અત્યારે સત્યના માર્ગ પર ચાલનાર અને તેજસ્વી આજે આ જગતની અંદર છે. વિશ્વામિત્ર કહેવા લાગ્યા, તમે એ હરિશ્ચંદ્રની વાત કરો છો કે પોતે પુત્ર રત્નની પ્રાપ્તિ કરવા માટે બીજા 2 બાળકોની બલિ આપવા તૈયાર થઈ ગયો હતો, જેને મેં રોપ્યો હતો? તો કે છે હા, પણ એ અત્યારે તો સત્યનિષ્ઠ, ધર્મનિષ્ઠ અને ઈશ્વરના ચરણોમાં એનો પ્રેમ દ્રઢ છે, ધર્મના માર્ગ પર ચાલનાર છે. વિશ્વામિત્ર ઋષિ કહે છે કે હું એમને ન માનું, જ્યાં સુધી હું એમની પરીક્ષા ના લઉં ત્યાં સુધી આ વાતને હું ના માનું. તો વિશ્વામિત્ર ઋષિ શું કરે છે, એક ત્યાં માયા રચાય છે અને બને છે એવું કે વિશ્વામિત્ર ઋષિ પરીક્ષા માટે એકદમ સુદ્રઢ થઈ ગયા હતા. જંગલની અંદર હરિશ્ચંદ્ર રાજા પોતાના લશ્કર સાથે પોતે જઈ રહ્યા હતા. એ સમયે જુએ છે ત્યાં કોલાહલ થાય છે, જ્યાં વિશ્વામિત્ર ઋષિ ધ્યાનમાં બેઠા હતા. એ આંખ ખોલીને ક્રોધિત થાય છે હરિશ્ચંદ્ર રાજા પર. કહેવા લાગ્યા કે આપે મારું તપ ભંગ કર્યું છે, મારા તપનું ફળ આપો. હરિશ્ચંદ્ર રાજા પોતાના ભૂલની માફી માંગે છે, કે છે તપનું ફળ હું તો શી રીતે આપી શકું, પરંતુ એના બદલે તમે બીજું કંઈ માંગો, કંઈ જોતું હોય તો કહો, તો એ આપવા હું તૈયાર છું. ત્યારે કહે છે કે મેં મારું રાજ્ય છોડ્યું, મેં એ તપનું ફળ પ્રાપ્ત કરવા માટે, એ ઈશ્વરની પ્રાપ્તિ માટે, તો હવે મને તારું રાજ્ય આપી દે. હરિશ્ચંદ્ર રાજા કહેવા લાગ્યા, કંઈ નહીં, કાંઈ નહીં, કાલથી રાજ્ય તમારું. વિશ્વામિત્ર ઋષિને વિશ્વાસ નહીં આવ્યો. બને છે એવું હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાની અંદર આવે છે, પોતે બધી હકીકત સંભળાવે છે. તો એ સમયે તારામતી કહેવા લાગ્યા
કે હું તમારી ધર્મપત્ની છું, હું હંમેશા સુખમાં દુઃખમાં તમારી સાથે જ રહીશ, હું પણ તમારી સાથે આવીશ આ રાજ્ય છોડીને. ત્યારે એમનો નાનો એવો પુત્ર હતો એ કહેવા લાગ્યો, હું પણ તમારી સાથે આવીશ. આમ રાજા હરિશ્ચંદ્ર અત્યંત પ્રસન્ન થઈ જાય છે. અને આ બાજુ બને છે એવું કે પોતે એમના જે મંત્રીઓ હતા, મુખ્ય વ્યક્તિઓ હતા, એને બોલાવીને બધી વાત કરે છે કે આ રીતે કાલથી આ રાજ્ય વિશ્વામિત્ર ઋષિનું બની જશે. તો કે છે કે મને એમને પણ સાથ આપજો અને કાલથી હું આ રાજ્યથી નીકળી જઈશ. સવાર થતા વિશ્વામિત્ર ઋષિ આવે છે અને આવીને કહે છે કે હરિશ્ચંદ્ર, શું હજી જવાની કોઈ ઈચ્છા નથી? આ રાજસી ટાટ, આ મુંગટ, આ રાજસી પરિધાન, આ વસ્ત્ર, આ બધું હજી છે, એનો મતલબ હજી જવું નથી? અને જેમ જેમ પ્રજાને ખબર પડવા લાગી કે હરિશ્ચંદ્ર રાજા રાજ્ય છોડીને પોતાના વચનને નિભાવવા જઈ રહ્યા છે. પ્રજા વત્સલ રાજા હતા, ધર્માત્મા હતા. પ્રજા રડે છે કે રાજા તમે નહીં જાઓ, તમારા વગર અમારું શું થશે? ત્યારે વિશ્વામિત્ર ઋષિ કટુ વચન બોલતા કે છે, અચ્છા આ તમારો પ્લાન છે હરિશ્ચંદ્ર રાજાને કે જેથી કે છે હું પાછું જતો રહું, આ કુટિલ ચાલ છે? ત્યારે કે નહીં મહારાજ, હું તો આ રાજ્ય છોડીને જઈ રહ્યો છું. પોતે વલ્કલ વસ્ત્ર ધારણ કરીને પોતાની પત્ની અને પુત્રની સાથે જ્યારે નીકળે છે તો હજી તો દરવાજાની બહાર, નગરની બહાર નીકળે ને ત્યાં વિશ્વામિત્ર ઋષિ પાછા આવે છે કે હે હરિશ્ચંદ્ર, તે દાન તો રાજ્યની અંદર આપી દીધું, પરંતુ દક્ષિણા આપી દે, મારી દક્ષિણા તો બાકી રહી. એટલે હરિશ્ચંદ્ર રાજા જે પોતાના ખજાનચી હતા રાજ્યના, એની સામે ઇશારો કરીને કહે છે કે આપણે વિશ્વામિત્ર ઋષિને જે પણ દક્ષિણા જોઈ એ તમે આપી દેજો. વિશ્વામિત્ર ઋષિ કહેવા લાગ્યા, વાહ હરિશ્ચંદ્ર વાહ, રાજ્ય મારું, મંત્રી મારા, અને તું કોણ એને આજ્ઞા આપવા વાળો? તો હરિશ્ચંદ્ર રાજા કહેવા લાગે છે કે અત્યારે તો મારી પાસે કોઈ વસ્તુ નથી કે હું દક્ષિણામાં આપી શકું, પણ મને મુદત આપો તો હું જરૂર આપીશ. અને મારે શું દક્ષિણા આપવાની છે? ત્યારે કે છે કે તમારી 1000 સ્વર્ણ મુદ્રા આપવાની છે અને 1 મહિનાનો સમય આપું છું. 1 મહિનાનો સમય આપ્યો, રાત દિવસ લાગી જાય છે નગરની બહાર નીકળીને અને ખૂબ મહેનત કરે છે, કાશી જાય છે. હવે તો પણ મહિનો થવા આવ્યો, 1-2 દિવસ જ બાકી હતા. પરંતુ જે સ્વર્ણ મુદ્રા 1000 સ્વર્ણ મુદ્રા એકત્રિત કરવાની હતી તે કરી શક્યા નહીં. તારામતી કહે છે કે મહારાજ એવું કરો, કેમ કે એ યુગમાં મનુષ્ય વેચાતા, નોકરો ગુલામો વેચાતા, કે છે કે મને તમે વેચી દો અને જે પૈસા આવે એની તમે દક્ષિણા આપી દેજો. હરિશ્ચંદ્ર રાજા 1 મિનિટ માટે હચમચી જાય છે કે આવું હું કેવી રીતે કરી શકું? ત્યારે તારામતી સતી નારી હતા અને ધર્મપત્ની હતા. તો કે છે કે હે સ્વામી, તમે ધર્મના માટે રાજ્ય છોડ્યું, તમારા સુખ સુવિધાને છોડી, તો એ જ ધર્મના માટે હું કેમ ન વેચાઈ શકું? ત્યારે એ સમયે બંને નિર્ણય કરે છે અને કાશીની બજારની અંદર કે છે કોઈ સુંદર મજાની દાસીને લઈ લો. બજાર હટવાડો ભરાયો હતો. એક આવે છે વ્યક્તિ અને કહે છે કે 500 સ્વર્ણ મુદ્રામાં એ તારામતીને ખરીદી લે છે. જે રાજ રાણી હતા અને આ જે કોઈની દાસી બનવા જઈ રહ્યા હતા. અને જુઓ શું પરિસ્થિતિ! એટલે જ સંતોષે છે, ન જાણ્યું જાણકી નાતે સવારે શું થવાનું છે. અને જ્યારે જાય છે 500 સ્વર્ણ મુદ્રામાં તારામતી તો વેચાઈ જાય છે, તો સાથે રોહિત પણ જવા કરે છે. તો તારામતી એના શેઠને કહે છે કે તમે એમને પણ ખરીદી લો, મારું નાનું બાળક છે એ પણ કાર્ય કરશે, કેમ કે મા વગર બાળક કઈ રીતે રહી શકશે? તો 200 સ્વર્ણ મુદ્રાની અંદર એ રોહિત પણ વેચાઈ જાય છે. આમ 700 સ્વર્ણ મુદ્રા થઈ, હજી 300 બાકી હતી. રાજા હરિશ્ચંદ્ર સ્વયં બજારની અંદર કહે છે કોઈ મને ખરીદી લો. કાશી બજારની અંદર કોઈ તૈયાર નથી. જે રાજાઓ મહારાજાઓ એના ચરણને ચૂમતા હતા, એની આજ્ઞાનું પાલન કરવા માટે હંમેશા તત્પર રહેતા હતા, હંમેશા એની આગળ પાછળ પડતા હતા, એ જ હરિશ્ચંદ્ર રાજાને આજ કોઈ ખરીદવા તૈયાર નહોતું. એક
જે ચંડાળ યાની કે સ્મશાનની અંદર કામ કરતો હોય એ ડોમ આવીને કહે છે કે 300 સ્વર્ણ મુદ્રામાં હું આ દાસને ખરીદું. રાજા હરિશ્ચંદ્ર ખુશ થઈ જાય છે, કારણ કે એને જે સ્વર્ણ મુદ્રા વિશ્વામિત્ર ઋષિને આપવાની હતી એ સ્વર્ણ મુદ્રા એને આપી શકશે એ વાતની એની ખુશી હતી. એને કોઈ ફરિયાદ ભગવાનને નહીં કરી કે ભગવાન આવું કેમ મારી સાથે થઈ ગયું. આપણે તો જરાક કંઈક તકલીફ પડે એટલે આપણે તરત જ ભગવાનને ફરિયાદ કરવા લાગીએ છીએ. પણ આજ જે સમ્રાટ હતા, અયોધ્યા નરેશ હતા, એ હરિશ્ચંદ્ર રાજા એક કેવું નિમ્ન કાર્ય, એ સમયમાં તો એને કેટલું નિમ્ન કાર્ય માનવામાં આવતું. એક ડોમ, એક ચંડાળ, એક જે મરદા હોય એને બાળવાનું કામ રાજા હરિશ્ચંદ્રને સોંપવામાં આવ્યું. એ પણ ખુશી ખુશીથી સ્વીકાર કરે છે. હવે વિશ્વામિત્ર ઋષિ બીજે દિવસે મહિનો પૂરો થતા આવે છે, લાવો મારી સ્વર્ણ મુદ્રા દક્ષિણાની અંદર. અને જ્યારે એમને આ બધી હકીકત ખબર પડી તો હરિશ્ચંદ્ર રાજાને કટુ વચન બોલે છે કે છે તું કેવો છે, તને એટલી પણ ખબર નથી, તારી ધર્મપત્નીને પણ તે વેચી નાખી, તારા જેવો નિર્દય છે, આમ કરીને કેટલા કટુ વચન બોલે છે. છતાં હરિશ્ચંદ્ર રાજા મૌન શાંતિથી સાંભળી લે છે. આ બાજુ તારામતી પોતે પોતાના માલિકને ત્યાં નાના નાના વાસણ ઘસવા, કપડાં ધોવા, આવા બધા કાર્યો કરે છે. અને રોહિત છે એને કાંઈ સામાન ઉચકવાનું હોય આવા બંને નાના નાના કાર્ય કરે છે. અને દાસપણામાં ક્યારેક સુવાનું કોઈ ઠેકાણું ન હોય આવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. તો પણ બેમાંથી એક પણ ભગવાનને કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી કરતા. આ બાજુ હરિશ્ચંદ્ર રાજા પણ જે ડોમ આજ્ઞા કરે એ પ્રમાણે પોતાનું કાર્ય કરે છે. બને છે એવું કે એકવાર રોહિત ફૂલ લેવા જાય છે, ભગવાનને ચડાવવા માટે એનો માલિક મોકલે છે, અને એ ફૂલવાડીમાંથી રોહિતને સાપ કરડી જાય છે. અને એ સમયે રોહિત જે હતો તરફડિયા મારે છે, પણ એનો માલિક એને વૈદ્યની પાસે લઈ જવા પણ નથી દેતા. અને રાત થતા તો રોહિતનું મૃત્યુ થઈ જાય છે. તારામતી ખૂબ ચોધાર આંસુએ રડી છે, ક્રંદન કરે છે પોતાના પુત્રને લઈને અડધી રાત્રે, અને કે છે પોતાના પુત્રને હાથમાં લઈને અને પોતે સ્મશાન સુધી જાય છે. એટલું અંધારું હતું કે એ અંધારામાં કંઈ નહીં દેખાતું હતું. અને એ અંધારામાં ચાલતા જઈને કે છે કોઈ છે જે મારા પુત્રને ચિતાગ્નિ આપો, મુખાગ્નિ આપો. તો એ સમયે અવાજ સાંભળીને હરિશ્ચંદ્ર રાજા ત્યાં ડોમના રૂપમાં જે કાર્ય કરી રહ્યા હતા એ અવાજ ઓળખી ગયા કે આ તો તારામતીનો અવાજ છે. અને જ્યાં થોડા ચાંદનીનું અંજવાળામાં જ્યાં નજર કરે છે તો એનો પુત્ર હતો. આ બાજુ કે છે કે તમારા પુત્રને તો અગ્નિ આપો. હરિશ્ચંદ્ર રાજા કે અમારા સ્મશાનનો પણ નિયમ છે, જ્યાં સુધી તમે કર નહીં આપો ત્યાં સુધી તમારા પુત્રને ચિતાગ્નિ આપવામાં નહીં આવે. તારામતી કે છે સ્વામી, કેમ કે એ પણ અવાજ ઓળખી ગયા, આપણો પુત્ર રોહિત છે અને રોહિત માટે પણ કર આપવો પડશે. ત્યારે હરિશ્ચંદ્ર રાજા ધર્મજ્ઞ હતા, કેવા લાગ્યા કે હે રાણી, મેં તો તમને વેચી દીધા અને હું પણ વેચાઈ ગયો, તમારે મારે કોઈ સંબંધ નથી અને તમારે કર તો જરૂર આપવો પડશે, કેમ કે આ સ્મશાનનો નિયમ છે. ત્યારે કે છે મારી પાસે કર કાંઈ નથી. પુત્રની જે શવ હતું, એની લાશ હતી, એની બાજુમાં મૂકીને પોતાના અંગનું અડધું વસ્ત્ર ફાડીને તારામતી પોતે કર માટે આપે છે. અને જ્યાં ચિતાગ્નિ આપવા જાય ત્યાં ડોમના સ્વરૂપે ઇન્દ્ર રાજા ત્યાં પ્રગટ થઈ જાય છે. ધન્ય છે હરિશ્ચંદ્ર રાજા તમારી ભક્તિને, ધન્ય છે તારામતી તમારી ભક્તિને. ખરેખર વશિષ્ઠ મહારાજ જેમ કહેતા હતા કે આપ ધર્મજ્ઞ છો, તો ખરેખર તમે ધર્મજ્ઞ છો. અને આજ હું પણ ઝૂકી ગયો તમારી ધર્મજ્ઞતાને જોઈને. ત્યારે કે છે ચાલો સ્વર્ગની અંદર, હું તમને લેવા આવ્યો છું. તો કે છે હું ન આવી શકું, કારણ કેમ કે મારો જે મતલબ માલિક છે એનું એ જે મને આજ્ઞા કરે એ રીતે જ કરી શકું, કેમ કે હું તો ગુલામ છું, દાસ છું. ત્યાં વિશ્વામિત્ર ઋષિ પણ પ્રગટ થઈ જાય છે, કે છે કે હે હરિશ્ચંદ્ર રાજા, તમે કોઈના દાસ નથી, તમે તો અયોધ્યા નગરીના રાજા છો. ધન્ય છે તમારી ભક્તિને, ધન્ય છે તમારી નિષ્ઠાને, ધન્ય છે તમારી સત્ય નિષ્ઠાને. ત્યારે કે છે ચાલો સ્વર્ગની અંદર.
અને એ સમયે હરિશ્ચંદ્ર રાજા કહેવા લાગ્યા કે નહીં, હું સ્વર્ગમાં નહીં આવી શકું, કેમ કે મારી પ્રજા કહે છે અહીંયા હોય અને હું સ્વર્ગમાં કઈ રીતે આવી શકું. એવું કહેવાય છે, ઇતિહાસો ગવાહ છે કે જ્યારે હરિશ્ચંદ્ર રાજા સ્વર્ગમાં ગયા તો પોતાની પ્રજા સાથે ગયા હતા. વિચાર કરો સજ્જનો, આ સત્યનિષ્ઠ પોતાના માર્ગ પર એ ક્યારે ચાલી શક્યા? કારણ કે સજ્જનો, આ રીતે એમનેમ નથી ચાલી શકાતું. કોઈ પર પણ વિશ્વાસ એમનેમ કોઈ વ્યક્તિ નથી મૂકી શકતો. કોઈને 500 રૂપિયા 1000 રૂપિયા આપો તો એ વિશ્વાસે હોય ત્યારે જ તમે આપો છો. કોઈને કાંઈ નાની એવી વસ્તુ આપો છો તો વિશ્વાસ હોય ત્યારે તમે આપો છો, એમનેમ નથી આપતા. ને આજના સમયમાં તો એક બાળકને કોઈ ચોકલેટ રસ્તા પર ચાલતો વ્યક્તિ આપે ને તો પણ બાળકોને ચેતવી દીધા હોય કે ભાઈ આ ચોકલેટ નહીં ખાવાની. કેમ કે આજકાલ એવા બધા કે છે પ્રસંગો બનતા હોય છે જેના કારણે. તો સજનો, આ વિશ્વાસ હરિશ્ચંદ્ર રાજાની અંદર આવ્યો ક્યાંથી? કારણ કે એને સત્યનો અનુભવ ઘટ મંદિરની અંદર કરેલો હતો, ત્યારે એ સત્યને પોતે કાયમ કરી શક્યા. રામચરિતમાનસની અંદર પણ કીધું છે. ગોસ્વામી તુલસીદાસજી મહારાજ વર્ણન કરતા કહે છે, જાને બિનો નહીં હોય પરતીતિ, બિનો પરતીતિ ના હોય પ્રીતિ, પ્રીતિ બિના નહીં ભગતિ દ્રઢાઈ, જેમી ખગપતિ જલ કે ચીકનાઈ, જેમી ખગપતિ જલ કે ચીકનાઈ. જાને બિન નહીં હોય પરતીતિ, યાની કે જે ઈશ્વર તત્વ એ સત્ય સ્વરૂપ પરમાત્માને જ્યાં સુધી જીવનમાં જાણ્યા નથી ત્યાં સુધી એના પ્રત્યે પ્રીતિ નથી થતી, અને પ્રીતિ નથી થઈ ત્યાં સુધી આપણી ભક્તિની અંદર દ્રઢતા નથી આવતી. તો આજ આપણી અંદર ખૂબ ભાવના છે, ખૂબ ભક્તિ કરીએ છીએ, લોકો અનેક પ્રકારની ભગવાનને રીઝવવા માટે પ્રયત્ન કરે છે, પણ આપણો વિશ્વાસ ડગતા વાર લાગતી નથી. એનું કારણ જે છે, કારણ કે અંદરથી એ ઈશ્વરને આપણે જ્યાં સુધી નહીં ઓળખીએ ત્યાં સુધી આપણે બહાર આવેલા, અને કે છે આપણો વિશ્વાસ ઈશ્વરના ચરણોમાં દ્રઢ નહીં થઈ શકે. માટે આવો આપણે પણ જીવનમાં એ ઈશ્વર પરમાત્માને ઘટ મંદિરમાં અનુભવ કરીએ. ત્યારે જ જીવનમાં એવું નથી કે પ્રેય માર્ગની અંદર કોઈ દુઃખ નથી. સંસારના જે માર્ગની અંદર છે ત્યાં પણ માણસ દુઃખી છે, અને શ્રેય માર્ગ છે એ માર્ગ તો કોઈ વિરલા જ જતા હોય છે, પણ એ માર્ગની અંદર જવાથી આગળ એ પોતે પોતાના જીવનમાં પોતાની સિદ્ધિને પ્રાપ્ત કરે છે, પોતે એ ઈશ્વર તત્વને પ્રાપ્ત કરી શકે છે. માટે આવો આપણે પણ શ્રેય માર્ગના રાહી બની જીવનને સફળ બનાવીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.